હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદ વધારે એવા ચટપટા, ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ 2 મિનિટમાં બની જાય એવા રાયતા મરચાં. આ મરચાંને તમે અઠવાડિયા સુધી રાખી શકો છો અને બનતા જરાય વાર નથી લાગતી. 2 થી 3 મિનિટની અંદર બની જાય છે અને ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે. કોઈ પણ થાળીમાં તમે આને સર્વ કરી શકો છો. ખીચડી સાથે, દાળ ભાત સાથે, રોટલા શાક સાથે તો બહુ જ સરસ લાગે છે. તો અત્યારે એના માટે મેં મરચાં લીધા છે. જે આ મરચાં આ રીતના આવે છે, જે આપણે ભરેલા મરચાં બનાવતા હોય છે, એ મરચાં લીધા છે. અને મરચાંને ધોઈ અને મેં કોરા કરી લીધા છે. અને હવે એને આ રીતે આપણે કટ કરવાના છે. તો એકમાંથી પહેલાં 4 ચીરી કરવાની છે. અને મરચાં છે એ તીખા હોય છે, એટલે અત્યારે આપણે એના બધા જ બી છે એ કાઢી નાખીશું. તો એમાંથી આ રીતે એની જે નસો અને બી છે એ આપણે કાઢી નાખવાના છે, એટલે એની તીખાશ થોડી ઓછી થઈ જાય. જો તમને તીખા ગમે તો તમારે રહેવા દેવા હોય તો તમારે રહેવા દેવાના. અત્યારે આપણે બધે જ કાઢી નાખીએ છીએ. કોઈ બી એના રહી જશે તો ચાલશે. અને આ ઇન્સ્ટન્ટ બની જાય છે. જ્યારથી બને છે ત્યારથી જ આપણે તરત જ ખાવાના ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે એમાં મીઠું લેવાનું છે. તો મીઠું છે એ 1 ચમચી ભરીને લેવાનું છે. થોડું આગળ પડતું જ આની અંદર આપણે મીઠું લઈએ છીએ. 1 ચમચી જેટલું મીઠું, અડધી ચમચી હળદર લેવાની છે. ત્યાર પછી આની અંદર રાઈના કુરિયા જે આવે છે એ લેવાના છે. પહેલાં આપણે 2 ચમચી જેટલા લેશું અને મિક્સ કરી જોઈએ. ફરીથી આપણે થોડા જે કુરિયા છે એ પણ લઈ લેશું. ફરીથી અડધી ચમચી જેટલા કુરિયા છે એ આપણે લઈ લીધા છે. અને રાઈની દાળ કે રાઈના કુરિયા કહેવામાં આવે છે, જે ગમે તે કરિયાણાની દુકાન પર મળી જાય છે. ત્યાર પછી 2 લીંબુનો રસ લીધો છે. આની અંદર લીંબુ અને મીઠું થોડા આગળ પડતા રાખવાના છે, એટલે સ્વાદમાં સરસ લાગશે. તમને જો ઓછું ફાવતું હોય લીંબુ તો તમે ઓછું પણ રાખી શકો છો. હવે આની અંદર 1 મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે અને આને મિક્સ કરી નાખવાનું છે. તેલ છે એ આપણે કાચું જ લેવાનું છે. આ મરચાંને અત્યારે ડાયરેક્ટ જ ખાવાના ઉપયોગમાં લેવાના છે. કોઈ પણ પ્રસંગ કે હોય કે ઘરે ગેસ્ટ આવતા હોય કે કોઈ સંભારો ના હોય જમવામાં સાઈડમાં, ત્યારે તમે આ બનાવીને રાખી શકો છો. તો ગમે તે આને થાળી સાથે તમે સર્વ કરી શકો છો. અને આ 1 અઠવાડિયા સુધી આ બગડતા નથી. આને ફ્રીઝમાં તમારે રાખવાની જરૂર નથી, પણ જો વધારે રાખવા હોય, ગરમીનું પ્રમાણ વધારે હોય, તો તમે ફ્રીઝમાં રાખી શકો છો. જો આપણા મરચાં છે એ કેટલા સરસ ચટપટા, ટેસ્ટી, જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે અને તૈયાર થઈ ગયા છે. રેસીપી તમને ગમી હોય તો તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે પણ શેર કરજો. અને ચેનલ પર હજી સુધી નવા હોય અને સબસ્ક્રાઈબ કર્યા વગર જોતા હોય તો પ્લીઝ એવું ના કરતા સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો, કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને સૌથી પહેલાં મળી જાય અને નવા વિડીયોઝ જે હું શેર કરું તે તમને મળી જાય. અને તમારા સજેશન્સ કોઈ હોય તો એ પણ મને તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. થેન્ક યુ.